मनहर पटेले मारी नजर सामे पुलिस उच्च अधिकारी साथे करी हती मुलाकात। अरवली जिला पंचायत ना पूर्व उपप्रमुख नो फेसबुक पर घटस्फोट। पेपर लीक ना चार आरोपियों ना 13 दिसंबर सुधी ना रिमांड मंजूर। मुख्य आरोपी यशपाल हजू पर फरार। वडोदरा ना कमाटी बाग मा कारियार ना मौत नो आंकड़ो 7 पर पहुंचियो। 6 गार्ड ने नौकरी पर थी दूर करवाना आदेश। सूरत नी शालू मिल मा लागेली आग ना मामले मिल ना संचालको सामे बेदरकारी नो गुनो दाखल। समग्र घटना मा 2 कारीगरों ना मौत। राज्य मा गात्रो थी जावती ठंडी। नलिया ठंडू गार वैली सवारे मार्गो पर जोवा मळ्यु धीमस। प्रदूषित हवा ने शुद्ध करवारी सूरत कॉर्पोरेशन योजना। केंद्र ना पर्यावरण मंत्रालय मांग्यो छे रिपोर्ट। देश की 521 नदियों में 323 नदियों से सौथी प्रदूषित। गंगा और यमुना नदी सौथी वधु प्रदूषित। पेपर नमस्कार जी 24 कलाक साथे अपनी साथे जुही। सौथी पहला वात पेपर लीक केस में वधु एक भाजपना नेता नी अटकायत थी। गांधीनगर क्राइम ब्रांचे जयेंद्र रावल नी अटकायत करी छे। आरोपी मनहर ना खास मित्र छे जयेंद्र रावल। भाजपना पूर्व महामंत्री हता जयेंद्र रावल बायडना सांठबा गामना वतनी अने भाजपना नेता छे। पेपर लीक में वधु एक भाजपना नेता नी अटकायत। गांधीनगर क्राइम ब्रांचे जयेंद्र रावल नी अटकायत करी छे। पेपर लीक केस में वधु एक भाजपना नेता नो चेहरो बहार आव्यो छे। गईकाले ज जीतू वाघाणीए मुकेश चौधरी अने मनहर पटेल आ बन्ने ने सस्पेंड कर्या। तो आजे वधु एक चेहरो सामे आव्यो भाजपना पूर्व महामंत्री छे जयेंद्र रावल। बायडना साठंडा नवतनी गांधीनगर क्राइम ब्रांचे जयेंद्र रावल नी अटकायत करी छे। लोकरक्षक पेपर लीक ना मामला मा हजु पण नवा नवा चेहराओ सामे आवी रह्या छे। समीर बलोच अरवली थी फोन लाइन पर। समीर, बायडना साठंबा गामना वतनी भाजपना नेता नो चेहरो सामे आव्यो, वधु एक व्यक्ति नी सरनोवणी बहार आवी छे, शुं विगतो? ચોક્કસથી જોહી, જે દિવસથી પેપર લીક થયું છે ને જે આરોપી પકડાય છે ત્યારબાદ જે સમગ્ર કૌભાંડમાં દિવસે નવા ખુલાસાઓ બહાર આવી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના જે બીજા નંબરનું જે સૂત્રધાર મનહર પટેલ છે તેના નજીકના મિત્ર ગણાતા અને ભાજપના પૂર્વ મહામંત્રી જયેન્દ્ર રાવલની પણ પોલીસે પૂછપરછ માટે પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યા છે। પરમ દિવસે રાતથી જ જયેન્દ્ર રાવલને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ ખાતે લઈ જવામાં આવ્યા છે। હાલ મનહર સાથે તેમનો ગરોબો હતો, જેને લઈને તે પણ આ જે સમગ્ર કૌભાંડ છે તેમાં સંડોવાયેલા નહીં છે કે છે એ તમામ બાબતે તપાસ કરવા માટે જયેન્દ્ર રાવલની હાલ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ ખાતે લઈ જવામાં આવ્યા છે અને ત્યાં તેમની પૂછપરછ ચાલી રહી છે। જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર। पेपर लीक कांड मामले एक पछी खुलासा थया छे। दक्षिण भारत ना एक शहर में प्रिंटिंग थयु। हाल में दिल्ली में रहता मूल गुजराती नी पूछपरछ हाल में वधु 5-6 लोगों नी पूछपरछ थई रही छे। रूपल शर्मा 3 धारासभ्य साथे सतत संपर्क में हता। 20 लोगों नु ग्रुप बनावायु हतु। एकना 5 लाख एटले ग्रुपना 1 करोड़। आवा अनेक ग्रुप नी पण तपास चाली रही छे। पीवी पटेले रूपल ने ग्रुप में पण एड करी हती। रूपले खराई करवा एक पीएसआई ने बतावी हती। आ उत्तर वही यशपाले नवंबर महीना में एक सीम कार्ड लीधु हतु। यशपाले कोनी पासे थी उत्तर वही मेळवी ते एक मोटो सवाल छे। હાલમાં 5-6 લોકોની પૂછપરછ થઈ રહી છે। રૂપલ શર્મા 3 ધારાસભ્યો સાથે સતત સંપર્કમાં હતી। 20 લોકોનું ગ્રુપ બનાવાયું હતું। પેપર લીક કાંડ મામલે એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે અને કેટલાક મોટા માથાઓના નામ બહાર આવે તેવી પણ શક્યતા। દક્ષિણ ભારતના એક શહેરમાં પ્રિન્ટિંગ થયું હતું। પીવી પટેલે રૂપલને એ ગ્રુપમાં એડ કરી હતી અને ખરાઈ કરવા એક પીએસઆઈને તેણે ઉત્તરવહી પણ બતાવી હતી।
अवानी ग्रुप नी पण तपास चाली रही छे। पीवी पटेले रूपल नी ग्रुप मां एड करी हती। रूपल शर्मा त्रण धारासभ्यो साथे सतत संपर्क मां छे। आ विषय वधु वाचित करवा माटे उदय रंजन अमारी साथे जोड़ा छे। उदय, रूपल शर्मा त्रण धारासभ्यो साथे संपर्क मां हती ते प्रकारना अहेवालो प्राप्त थया छे, तो आ साथे ज 20 लोकोनो एक ग्रुप पण बनावायो हतो, कोण हता तेमां कोई माहिती बहार आवी छे? જરૂરથી જો વાત કરવામાં આવે જોઈ તો પોલીસની તપાસમાં એ વિગતો સામે આવી છે ચોક્કસથી કે આ લોકોએ પેપર લીક કરવા માટે થી વોટ્સઅપના અલગ અલગ ગ્રુપ બનાવેલા હતા અને એક ગ્રુપની અંદર 20 સભ્યો એટલે કે 20 ઉમેદવારોને રાખવામાં આવતા હતા અને એક ઉમેદવારની કિંમત નક્કી કરવામાં આવી હતી 5 લાખ રૂપિયા, એટલે એક ગ્રુપ એક આખા ગ્રુપની કિંમત થઈ 1 કરોડ રૂપિયા। અને આવા અલગ અલગ ગ્રુપો જે છે ગુજરાતની અંદર યશપાલસિંહ સોલંકી જે છે એના દ્વારા બનાવડાવવામાં આવ્યા હતા અને બનાવ્યા પણ હતા, જેમાં અત્યાર સુધીમાં પોલીસને એક ગ્રુપ ચોક્કસથી મળી આવ્યું છે જેમાં રૂપલ અને પીબી પટેલને એ લોકો જે એડ હતા। બાકીના ગ્રુપો કેટલાક એક્ટિવ હતા અને કયા કયા મારફતે એક્ટિવ હતા તે અંગે અત્યારે ગાંધીનગર પોલીસ તપાસ કરી રહી છે। બીજી મહત્વની વસ્તુ એ પણ સામે આવ્યું છે કે રૂપલ જે છે એ 3 ધારાસભ્યો જે છે એના સંપર્કમાં હતી, ત્યારે અત્યારે એ કહેવું ઘણું મુશ્કેલ છે કે આ 3 ધારાસભ્યો જે છે એ પેપર લીકમાં કોઈ જગ્યાએ સંડોવાયેલા છે કે નથી સંડોવાયેલા, એ બાબતે પોલીસ પણ અત્યારે તપાસ કરી રહી છે, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંય પણ એ સંડોવાયેલા હોય એવું હજી સુધી જાણવા નથી મળ્યું। તેમ છતાં પણ ગાંધીનગર પોલીસની આ કેસને લઈને ઊંડાણપૂર્વક તપાસ શરૂ છે। બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર ઉદય। તો હાલમાં વધુ 5 થી 6 લોકોની પૂછપરછ થઈ રહી છે અને આગળ પણ હજી કેટલાક મોટા નામ ખુલે એવી શક્યતા છે। દક્ષિણ ભારતના એક શહેરમાં આ પ્રિન્ટિંગ થયું હોવાની માહિતી બહાર આવી છે। નવ લાખ જેટલા પરીક્ષાર્થીની આશા પર પાણી ફેરવનારા આરોપીઓ કેટલા બેશરમ છે તેનો દાખલો જોવા મળ્યો। પોલીસે જવાબદાર લોકોને ઝડપી લીધા, પરંતુ પેપર લીક કાંડના આરોપીઓને જાણે પોતે કરેલા ગુનાની કોઈ શરમ ના હોય તેમ નફવટ રીતે હસી રહ્યા છે। જજના ઘરે રજૂ કરવામાં આવ્યા ત્યારે તે હસતા જોવા મળ્યા। આ દ્રશ્યો તે આરોપીઓના છે જેમના પર સંગીન આરોપો છતાં તેમના ચહેરા પર નાપાક હાસ્ય જોવા મળી રહ્યું છે। ઝી 24 કલાકના કેમેરામાં આ આરોપીઓની નફટાઈ કેદ થઈ। પોલીસ વાનમાં પોલીસની હાજરી હોવા છતાં તેમને જાણે કોઈ ફિકર ન હોય તેમ લાગી રહ્યું છે। ઝી 24 કલાકના સળગતા સવાલ કે 9.5 લાખ ઉમેદવારોને હેરાન કરનારા શખ્સો આટલા બેશરમ કેવી રીતે હોઈ શકે? શું પોતાના આંકાનો સાથ મળી ગયો છે? શું બધાને છૂટી જવાનો ભરોસો મળી ગયો છે? શું સૂચવે છે આરોપીઓની આ નફવટ લીલા? ઝી 24 કલાકના કેમેરામાં પોલીસ વાનમાં રીતે હસતા નજરે પડ્યા, તેમને પોતાના આરોપોની કોઈ ગંભીરતા નથી। લોકરક્ષક દળની પરીક્ષાના પેપર લીકમાં 4 આરોપીઓને મેડિકલ તપાસ માટે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ લઈ જવાશે, જ્યાં મેડિકલ તપાસ બાદ તમામ આરોપીઓને ગાંધીનગરની બહાર લઈ જવામાં આવે તેવી સંભાવના છે। આ ઉપરાંત મેડિકલ તપાસ બાદ પણ આરોપીઓના નિવેદન લેવામાં આવશે, તેના આધારે પોલીસ વધુ કડી મેળવવા માટે તેમને બહાર લઈ જાય તેવા પ્રકારની શક્યતા છે। તપાસ બાદ બહાર લઈ જવાય તેવી સંભાવના। લોકરક્ષક પરીક્ષાના પેપર લીકનો મામલો પોલીસે વધુ કડી મેળવવા માટે આરોપીઓને બહાર લઈ જશે। ગાંધીનગરથી સમાચાર, હોસ્પિટલમાં તેમનું મેડિકલ ચેકઅપ પણ કરાશે। નવ લાખ જેટલા વિદ્યાર્થીઓને પરેશાન કરનારા તમામ જે આરોપીઓ પોલીસ વાનમાં બેઠા છે તેઓ ઝી 24 કલાકના કેમેરામાં હસતા નજરે પડ્યા।
એક ભૂલ અને સામે આવ્યું પેપર લીક કાંડ, પણ કઈ હતી આ ભૂલ કે જેના કારણે પોલીસના સકંજામાં આવ્યા આરોપીઓ? આ ભૂલ કરી હતી રૂપલ શર્માએ. લોકરક્ષક ભરતીની ઉમેદવારે ગાંધીનગર હોસ્ટેલની ડિરેક્ટર એવી રૂપલ શર્માના એક વોટ્સએપથી આખો મામલો સામે આવ્યો. તપાસમાં સામે આવ્યું છે કે 5 લાખ રૂપિયામાં થયો હતો પેપર લીકનો સોદો. પૈસા ફેંકો, જવાબ મેળવો, પાસ થાઓ. આ છે લોકરક્ષક દળની ભરતી પરીક્ષાનું પેપર લીક થવાની આખી કહાની. થોડા પૈસા માટે કેવી રીતે કેટલાક લોકોએ ભેગા મળી લાખો ઉમેદવારોની મહેનતને વ્યર્થ બનાવી નાખી તેનો છે આ કારસો. કેવી રીતે થયો પેપરનો સોદો? કોનો હતો પેપર લીકનો પ્લાન? કોણ કમાયું કેટલા નાણાં? લોકરક્ષક દળની ભરતી પરીક્ષાના ઉમેદવારો અને રાજ્યના લાખો લોકોને એ સવાલ થતો હશે કે આખરે પેપર લીક થયું કેવી રીતે. ઝી 24 કલાક આ આખા કાંડના મૂળ સુધી પહોંચ્યું અને અમારી તપાસમાં સામે આવી ચોંકાવનારી વિગતો. લોકરક્ષક દળની ભરતીનું પેપર લીક થવાની શરૂઆત થઈ હતી યશપાલસિંહ સોલંકીના દિલ્હી જવાથી. યશપાલસિંહે પોતાની લિંકના માધ્યમથી પેપરના જવાબો મેળવ્યા. યશપાલસિંહ ભરતીની પરીક્ષાના જવાબો 5 લાખમાં વેચવા માંગતો હતો. તેનો સાગરીત છે મનહર પટેલ. યશપાલસિંહ જે જવાબ લાવ્યો હતો તે જવાબ પહેલા મનહર પટેલ અને પછી મુકેશ પટેલના માધ્યમથી 3 વ્યક્તિઓ સુધી પહોંચ્યા. એક રૂપલ શર્મા, બીજા પીવી પટેલ અને ત્રીજા જયેશ પાસે. સોદો એવો હતો કે જવાબ મેળવવા ઈચ્છતા ઉમેદવારે પહેલા 1 લાખ આપવાના અને જો જવાબો સાચા પડે તેમજ ઉમેદવાર પરીક્ષામાં પાસ થાય તો બીજા 4 લાખ આપવાના. એમ કુલ મળી 5 લાખ રૂપિયા આપવાના. સોદો નક્કી થયા મુજબ રૂપલ શર્મા, પોલીસ કર્મી પીવી પટેલ અને જયેશને જવાબો મળી ચૂક્યા હતા, પણ લોચો માર્યો રૂપલ શર્માએ. અમારા ધ્યાન ઉપર એવું આવ્યું કે મનહર પટેલ નામનો વ્યક્તિ કે જે બાયડમાં રહે છે એ મુકેશ ચૌધરી બનાસકાંઠાનો અને રૂપલ શર્મા કે જે ગાંધીનગરની રહેવાસી છે એ લોકોએ ભેગા મળી અને પેપર લીક થયેલું પેપરના આન્સરો તૈયાર કરી અને છોકરાઓને આપવાનું નક્કી કરેલ હતું. રૂપલ શર્માની એક ભૂલ અને સામે આવ્યું કૌભાંડ. લોકરક્ષક દળની ભરતી પરીક્ષાનું પેપર લીક કોણે કર્યું તેની જાણ કદાચ ક્યારેય ન થાત જો રૂપલ શર્માએ એક ભૂલ ન કરી હોત. રૂપલ શર્માએ પરીક્ષા શરૂ થવાના થોડા કલાક પહેલા જવાબ મળી ચૂક્યા હતા, પણ તેને શંકા હતી કે ખરેખર આજના પેપરના જ આ જવાબો છે કે કેમ. રૂપલ શર્માએ ખરાઈ કરવા પોતાના ઓળખીતા એવા પોલીસ ભરતી બોર્ડના વાયરલેસ PSI ભરત બોરાણાને પેપર વોટ્સઅપ કર્યું અને પૂછ્યું કે શું આ પેપર સાચું છે. પણ ઈમાનદાર બોરાણાએ રૂપલ શર્માને જવાબ આપવાના બદલે ભરતી બોર્ડના વડા વિકાસ સહાયને લોકરક્ષક દળની ભરતીનું પેપર લીક થયાની જાણ કરી. પોલીસ કર્મી બોરાણાએ વિકાસ સહાયને એમ પણ કહ્યું કે ગાંધીનગરની શ્રીરામ હોસ્ટેલની ડિરેક્ટર રૂપલ શર્માએ તેને પેપર વોટ્સઅપ કર્યું છે. બોરાણાની વાત સાંભળી થોડા સમય તો વિકાસ સહાય પણ ચોંકી ગયા. તેમને આંચકો લાગ્યો કે કેવી રીતે તેમણે તૈયાર કરેલું પેપર લીક થઈ ગયું. પેપર લીક થવાની વાત તેમને ખબર પડી હતી સવારે 10:30 કલાકે. તેમણે કોઈ નિર્ણય લેવાના બદલે અલગ અલગ ટીમોના માધ્યમથી તપાસ કરાવી કે ખરેખર પેપર લીક થયું છે કે માત્ર અફવા છે. 2 જ કલાકની તપાસમાં સામે આવી ગયું કે પેપર લીક થઈ ગયું છે. ગુજરાતના અલગ અલગ ખૂણેથી લોકરક્ષક દળની ભરતી પરીક્ષા આપવા માટે ઉમેદવારો પરીક્ષા કેન્દ્રો પર આવવા લાગ્યા હતા. પરીક્ષા શરૂ થવાને હવે વધુ વાર ન હતી. વિકાસ સહાયને નિર્ણય લેવાનો હતો કે પરીક્ષા યથાવત રાખવી કે મોકૂફ. આખરે તેમણે નિર્ણય લીધો પરીક્ષા મોકૂફ રાખવાનો. જ્યારે મને ખબર પડી કે આ પ્રશ્નપત્ર લીક થઈ છે અને અમુક લોકો પાસે ઉત્તરો પહોંચી ગયા છે, મને વ્યાપની ખબર નહોતી. વ્યાપની તો અત્યારે કદાચ મને અત્યારે પણ ખબર નથી કે કેટલા લોકોને મળી ગયા છે. કદાચ 20 પણ હોય, 100 પણ હોય, 200 પણ હોય, મને ખબર નથી. પણ અધ્યક્ષ તરીકે બધાને ન્યાય મળે
અને ખાસ કરીને જે ઈમાનદાર હોશિયાર જે લોકોએ ઘણા મહિનાથી આ પરીક્ષા માટે મહેનત કરી રહી હતી એ તમામનું મારા ધ્યાન ઉપર આવ્યું કે ચલો ના કે આ જે ગડબડ થઈ છે એ માંડ 20 લોકો કે 25 લોકોને કચ્છ કદાચ પડી હશે કે 50ની ફર પડી હશે પણ એ 50 લોકો ગેરરીતિ કરીને 50 ઈમાનદાર ઉમેદવારોના 50 હોશિયાર ઉમેદવારોના કેમ સ્થાન મેળવ્યું આમ યશપાલસિંહથી શરૂ થયેલું પેપર લીકનું નેટવર્ક રૂપલ શર્મા સુધી આવતા આવતા પડી ભાંગ્યું ઈમાનદાર પોલીસકર્મી બોરાણાની સમય સૂચકતા અને વિકાસ સહાયના એક નિર્ણયથી સામે આવ્યું પેપર લીક કૌભાંડ બ્યુરો રિપોર્ટ ઝી મીડિયા તો લોકરક્ષક પેપર લીકનો આ મામલો અરવલ્લી જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખે ફેસબુક પર પોસ્ટ કરી કે મારી નજર સમક્ષ મનહર પટેલે મુલાકાત કરી હતી ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારી સાથે મુલાકાત કરી હતી બાયડ પાસેની એક હોટલમાં ખાનગી મુલાકાત થઈ હતી પેપરના બે દિવસ પહેલા થયેલી મુલાકાત અને હવે તે શંકા ઉપજાવે છે શું ડીવાયએસપી કક્ષાના અધિકારી પેપર લેવા માટે આવ્યા હતા ન્યાય વિશે વધુ વાતચીત કરવા માટે સમીર બલોચ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે સમીર જે રીતે મનહર પટેલે તમામ બાબતે ફેસબુકમાં પોસ્ટ મૂકી અને રજૂઆત કરી છે જેમાં ડીવાયએસપી કક્ષાના અધિકારી પર આરોપ લગાવવાનો એક સવાલ તેમાં મૂકવામાં આવ્યો છે શું વિગતો ચોક્કસથી જોઈએ દીપ પ્રતિદિન આ કેસમાં નવા ખુલાસા થઈ રહ્યા છે ત્યારે ગઈકાલે રાત્રે અરવલ્લી જિલ્લા પંચાયતના સદસ્ય અને ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ કીર્તિ પટેલ દ્વારા ફેસબુક પર એક પોસ્ટ મૂકવામાં આવી હતી અને પોતે જણાવ્યું હતું કે મેં મારી નજર સમક્ષ જોયું છે કે જે બીજા નંબરના જે મુખ્ય સૂત્રધાર આરોપી છે મનહર પટેલ અને એક ડીવાયએસપી કક્ષાના ઉચ્ચ અધિકારી આ બંને બાયરથી નજીક એક ખાનગી હોટલમાં મુલાકાત કરી હતી અને આ મુલાકાત જે લોકરક્ષક દળનું પેપર હતું એના બે દિવસ અગાઉ જ આ મુલાકાત થઈ હતી જેને લઈને આજે મુલાકાત થઈ હતી મુલાકાત કયા બાબતે થઈ હતી તે સૌ મોટી ઘટના છે શું આ મુલાકાત પેપર લીક થવા બાબતે થઈ હતી આ તમામ બાબતો સામે પ્રશ્નાર્થ ઉઠાવ્યો હતો અને જે જિલ્લા પંચાયતના સદસ્ય છે તેમણે જણાવ્યું છે કે આ બંનેને મેં મારી આંખે જોયા છે હોટલના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે અથવા સમગ્ર બાબત બહાર આવે તેવી શક્યતાઓ તેમણે સેવી હતી જેને લઈને આ પેપર કાંડમાં હજુ આગામી બિલકુલ તમામ જાણકારી બદલ આભાર સમીર તો પેપર લીક કાંડ મામલે એક પછી ખુલાસા થયા છે દક્ષિણ ભારતના એક શહેરમાં પ્રિન્ટિંગ થયું હતું હાલમાં દિલ્હીમાં રહેતા મૂળ ગુજરાતીની પૂછપરછ કરવામાં આવી રહી છે હાલમાં વધુ 5-6 લોકોની થઈ રહી છે પૂછપરછ રૂપલ શર્મા 3 ધારાસભ્ય સાથે સતત સંપર્કમાં હતી 20 લોકોનું ગ્રુપ પણ બનાવાયું હતું 1.5 લાખ એટલે કે ગ્રુપના 1 કરોડ આવા અનેક ગ્રુપની પણ તપાસ ચાલી રહી છે પીવી પટેલે રૂપલને ગ્રુપમાં પણ એડ કરી રૂપલે ખરાઈ કરવાઈ પીએસઆઈને ઉત્તરવહી બતાવી હતી ન્યાય વિશે વધુ વાતચીત કરવા માટે વડોદરાથી અમારી સાથે સંવાદદાતા જોડાયા છે તેમની સાથે વાતચીત કરીએ વાત કરવામાં આવે તો પેપર લીક કાંડ મામલે એક પછી ખુલાસા યશપાલ સિરા ઘડી પાસે આપ છો સૌથી મોટો સૂત્રધાર તેને ગણવામાં આવે છે શું વિગતો બિલકુલ જોઈ વાત કરવામાં આવે તો જે રીતના પેપર લીક કાંડમાં જે મુખ્ય આરોપી તરીકે યશપાલ સોલંકીનું જે નામ સામે આવી રહ્યું છે ત્યારે અમે યશપાલ સોલંકીના જે મહીસાગરમાં જે લુણાવાડા તાલુકામાં આવેલા છાપડી મુવાડા ગામ છે તેના
આ જે ઘર છે તે ઘરે આવ્યા છે. હું તમને આ સીધા જ તેના ઘરમાં પ્રવેશ કરીને બતાવવા માંગીશ કે કેટલું મોટું તેનું ઘર છે, કે આપ જોઈ શકો છો કે જે રીતના આ યશપાલ સોલંકીનું ઘર છે કે જ્યાં જ્યારે આ સમગ્ર મામલો આવ્યો છે ત્યાર પછીથી જ આ ઘરમાં જે લોખંડી છે તે તાળા લાગી ગયા છે. ઘરના તમામ સભ્યો, તેમના જે ભાઈ, તેમની માતા, તેમના પત્ની તે ફરાર થઈ ગયા છે. આ મહત્વની વાત છે કે જે રીતના આ યશપાલના પિતાના થોડાક વર્ષો પહેલાં જ તેમનું મૃત્યુ થયું હતું, તે આ તલાટી હતા અને તેમણે ચોક્કસથી ગામમાં સારા કામ કર્યા હોવાનું આ ગામના લોકો કહી રહ્યા છે. ત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે આ ચોક્કસથી આ જે ગામ છે તે ગામમાં કહી શકાય કે જે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક યશપાલ આવું ન કરી શકે તેવું કહી રહ્યા છે. ત્યારે આપણે જે ગામના જે અહીંયા કેટલાક સ્થાનિક લોકો અહીંયા આપણી સાથે જોડાયા છે તેમને પૂછવાનો પ્રયાસ કરીશું તેમનું શું કેવું છે. પહેલાં એક કાકા છે તેમને પૂછીશું, જે રીતના યશપાલ સોલંકીને મુખ્ય આરોપી તરીકે જોવામાં આવી રહ્યો છે પેપર લીક કાંડમાં, ગામના લોકોનું શું કેવું છે, કેવું એનું વર્તન કેવું હતું, કેવું હલનચલન હતું? આ ખોટી રીતે એને હેરાન કરવા માગે છે અને મોટું માથું હોવું જોઈએ. આ છોકરો આ કામ કરી જ ના શકે, એની પાસે કોઈ પૈસો ના મળે ને ફ્લાઇટમાં જઈ પણ ના શકે. એને એક બલીનો બકરો બનાવી દીધો છે, એને ઉપર મોરું પહેરાવી દીધું છે. આ ખોટી રીતે એને હેરાન કરવા માગે આ બધું ષડયંત્ર રચ્યું છે. બિલકુલ ષડયંત્ર રચ્યું છે તેવું ગામના લોકો કહી રહ્યા છે. બીજા પણ એક વડીલ છે જે આપણી સાથે વાતચીત કરવા માટે આવ્યા છે, તેમને વાતચીત કરીશું. શું કહેશો, જે રીતના કાકા કહી રહ્યા છે બલીનો બકરો બનાવ્યો છે તો કોણ છે, કેમ કે એનું નામ તો આવ્યું છે? હા, પણ આગળ મોટા એના મોટો માથો હશે, આ ષડયંત્રમાં ફસાઈ અને બલીનો બકરો બનાવવામાં આવ્યો છે. બરાબર, આ કામ કરી જ શકે એ કન્ડિશનમાં છે નહીં, એટલું બધો પાવરફુલ પણ છોકરો નથી. બરાબર, પણ આને ફસાઈ લીધું કોઈ બી શસ્ત્ર. યશપાલ નું નામ સામે આવ્યું છે, આપ યુવાન તરીકે શું ઈચ્છો છો? જે રીતના યશપાલ નું નામ આવ્યું છે, પરંતુ એના સિવાય જે બીજા લોકો છે તે લોકોની તપાસ થવી જોઈએ, કઈ રીતના થવી જોઈએ, શું કેશો? હેલો, આ છોકરો આટલી ઉંમરે આવું કામ કરી ના શકે, પણ એની પાછળ કોઈ મોટા માઠા સંડોવાયેલો હોવો જોઈએ અને આને ફસાવવામાં આવેલો હોય એવું લાગે છે. એના પરિવારમાં શું છે, કોણ કોણ રહે છે અને અત્યારે બધા ક્યાં ગયા છે, શું કઈ ખબર છે? એને મમ્મી પરિવારમાં છે પણ એનું મગજ સારું નથી, અને એની ફઈ છે પણ એ પણ બીમાર છે. બીજા કોઈ ખાસ અહીં રહેતા નથી. ગામમાં કેટલા દિવસથી તાળું છે? એમ ગામમાં આમ તો 2-4 દિવસથી એના ઘેર તાળું છે અને મમ્મી એકલા જ ઘેર રહે છે. તો જુહી, જે રીતના ગામના લોકો સાથે ચર્ચા કરી વાતચીત કરી, તેમનું સ્પષ્ટ કેવું છે કે યશપાલ એકલો સમગ્ર કાંડ કરી શકે તેવો સક્ષમ નથી, તેની સાથે બિલકુલ જે મોટા માથાઓ છે તે આ સમગ્ર કાંડમાં જોડાયેલા હોઈ શકે છે, તેમની જો તપાસ કરવામાં આવે તો ચોક્કસથી યશપાલનું તો નામ આવ્યું જ છે, પરંતુ તેની સાથે તેને જે મોહરો બનાવનાર વ્યક્તિઓ છે તે વ્યક્તિઓનો ભાંડો ફૂટશે અને ગ્રામજનો એક જ ઈચ્છા કરી રહ્યા છે કે યશપાલે ખોટું કામ કર્યું છે તો તેને તો સજા મળવી જોઈએ, પરંતુ તેને જેને મોહરો બનાવ્યો છે તેની પાછળ જે લોકો છે તેના પર ચહેરા બેનકાબ થવા હતો, કારણ કે એ જાણકારી કદાચ એના પરથી જ મળી શકે. આ તમામ લોકો તો તેને રોજ ન મળતા હોય, સાથે સાથે સ્થાનિક પોલીસ પણ એ બાબતે ઘણી સારી રીતે જવાબ આપી શકે. તેના કોઈ મિત્રો છે કે ખ્યાલ આવે કે તે કોને મળતો હતો? બિલકુલ, આપણે ફરીથી ગામના લોકોને આ વસ્તુ પૂછવાનો પ્રયાસ કરીશું. જે કોઈ યશપાલને ઓળખતું હતું તમારા ગામમાં, એની સાથે રહ્યા હો તમે લોકો, કોઈ છે ગામમાં એવો વ્યક્તિ કે જે યશપાલની સાથે હોય એ હતો તે વખતે? તમે કાકા બીજા કોઈ લોકો એને મળવા આવતા હતા જ્યારે અહીંયા રહેતો હતો ત્યારે, જેને નોકરી કરીને? કોઈ નહીં, કોઈ નહીં, એને મળવા કોઈ આવતું જ નહોતું. હોય ગામમાં કોઈ નહોતું આવતું મળવા? કોઈ નહીં. એટલે શું કેશો, વડોદરામાં એ જે નોકરી કરતો હતો કોર્પોરેશનમાં ત્યાંથી જ બધું સેટલમેન્ટ થયું હશે? ત્યાંથી જ, બરોડાથી જ, એને જે કંઈ કર્યું એ બરોડાથી જ થયું છે. એટલે બરોડાનું પણ કોઈ માથું હોઈ શકે? હા, બરોડાનો કોઈ મોટું માથું હશે તો જ એને મોકલ્યું હશે. ગામમાં નતું આવતું કોઈ? ના, ગામમાં કોઈ નથી આવ્યું. જોઈ જો, આ સાંભળ્યું, બહુ એક ઇન્ટરેસ્ટિંગ અને મોટી વાત છે ગામના લોકોની કે ગામમાં યશપાલ જ્યાં સુધી હતો ત્યાં સુધી તેને કોઈ મળવા નહોતું આવ્યું, પરંતુ તે જ્યારે 8મા મહિનામાં કોર્પોરેશનમાં હેલ્થ વર્કર તરીકે જે નોકરી પર લાગ્યો ત્યારથી જ એને માત્ર 2-3 મહિનામાં જ આ સમગ્ર પેપર લીક કાંડનું એક આખું તેમને ષડયંત્ર બધાએ મળીને ઘડ્યું અને તેમાં અને એક મોહરો બનાવવામાં આવ્યો, તેને દિલ્હી પેપર લેવા માટે મોકલવામાં આવ્યો, તે પેપર લઈને આવ્યો. આમ ગામ લોકો કહી રહ્યા છે કે વડોદરાનું કોઈ મોટું માથું હોઈ શકે છે, તે ઉપરાંત દિલ્હી સુધીનું પણ કોઈ મોટું માથું હોઈ શકે છે, તો તેમની પણ તપાસ કરવામાં આવે તો ચોક્કસથી યશપાલની સાથે બીજા લોકોના પણ નામ સામે આવી શકે છે. જી જુઈ, બિલકુલ જાણકારી બદલ આભાર. તો જે રીતે યશપાલના
ગામમાં જે ત્યાં રહેતો હતો ઓગસ્ટ મહિના પહેલા પોતાના માતા અને પોતાના ફઈ સાથેથી જગ્યા પર અમારા સંવાદદાતાએ જઈને તપાસ કરી. જોકે ગામના લોકોએ તેને ખૂબ સીધો અને સારો માણસ ગણાવ્યું, કહ્યું કે અહીંયા તો કોઈ પણ પ્રકારે તેને કોઈ મળવા નહોતું આવતું અને ઘરમાં ત્રણ જ લોકો રહેતા હતા. પરંતુ ઓગસ્ટ મહિના બાદ તે કોર્પોરેશનમાં સફાઈ કર્મી તરીકે જોડાયો અને ત્યારબાદ તેને એક મોહરો બનાવવામાં આવ્યો અને ત્યારબાદ દિલ્હી મોકલવામાં આવ્યો. તે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો હોઈ શકે છે. જોકે ઝી 24 કલાક હજી લોકોની વાતને લઈને આ વાત પર પુષ્ટિ નથી કરતું. ચોક્કસ તપાસ બાદ યોગ્ય કાર્યવાહી થયા બાદ આ તમામ બાબતો બહાર આવશે. બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.